આજે આપણે બનાવીશું ચીઝ બોલ. એના માટે 3 બાફેલા બટાકા લીધા છે, 1 વાડકી મેંદો, 1/4 ઓરેગાનો, 1 ચમચી ચીલી ફ્લેક્સ, 3 ચીઝ ક્યુબ, સ્વાદ પ્રમાણે મીઠું, 2 સમારેલા લીલા મરચાં, 1/4 મરી પાવડર. હવે બાફેલા બટાકાને ક્રશ કરી લઈશું. સમારેલા મરચાં, ચીલી ફ્લેક્સ, ઓરેગાનો, મરી પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, આ બધા મસાલાને મિક્સ કરી લઈશું. મિક્સ થઈ ગયા પછી એના બોલ બનાવી લઈશું. એક મિક્સી જારમાં બ્રેડના આવા ટુકડા નાખીને પીસી લઈશું. આ પ્રમાણે પીસાઈ જવું જોઈએ. હવે કઢાઈમાં બધા ક્રમ્સને નાખી દેવાનું. અને 4 થી 5 મિનિટ માટે શેકાવા દેવાનું. આવું બ્રાઉન થાય પછી એક વાસણમાં કાઢીને ઠંડુ કરી લેવાનું. હવે ચીઝ ક્યુબને 4 ભાગમાં કટ કરી લઈશું. હવે બોલની વચ્ચે ચીઝનો ટુકડો મૂકીને ફરીથી વાળી લઈશું. હવે ચીઝ બોલને આ રીતે બ્રેડ ક્રમ્સમાં નાખી દઈશું. હવે મેંદાનું ખીરું બનાવીશું. આ પ્રમાણે ખીરું હોવું જોઈએ.
હવે ચીઝ બોલને ખીરુંમાં ડૂબાડીને બ્રેડ ક્રમ્સમાં ફરીથી નાખીશું. તેલ ગરમ થઈ ગયું છે. ચીઝ બોલને તળી લઈશું. આ પ્રમાણે બ્રાઉન થાય એટલે કાઢી લઈશું. સ્વાદિષ્ટ ચીઝ બોલ તૈયાર છે.